શહેરની એક શાળામાં અભ્યાસ કરતી 17 વર્ષીય સંગીરાને તેની સાથે જ અભ્યાસ કરતા ગોડો રોડ સ્થિત લવલી પાર્ક B302માં રહેતા આરોપી અસદ અલ્તાફ વિરાણીએ મિત્રતા કેળવ્યા બાદ પ્રેમજાળમાં ફસાવી હતી, જેણે ડુમ્મસ સહિત અલગ અલગ સ્થળોએ સંગીરાને લઈ જઈ શારીરિક શોષણ કર્યું હોવાનો આરોપ લાગ્યો છે. સંગીરાને પ્રેમજાળમાં ફસાવ્યા બાદ તેની સાથે અવારનવાર બળાત્કાર કર્યો હોવાની ફરિયાદ સંગીરાના માતા પિતા દ્વારા કરાતા વેસુ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. એમાં એક ફરિયાદી બેને તારીખ 21/9/2023 રોજ વેસુ પોલીસ ખાતે ફરિયાદ આપેલ કે તેમની સગીર વહેની જેને દીકરી જેને સારા નરસાનું ભાન નથી તે દીકરીને આરોપી અસદ અલ્તાફ વિરાણી રહે લવલી પાર્ક ઘોડદોડ રોડ સુરતના એ લલચાવી ફોસલાવી તેની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધો બાંધી અને ડુમ્મસ ખાતેની વીકેન્ડ ઓયો હોટેલ ખાતે લઈ જઈ અને તથા ફરિયાદીના ઘરે તથા આરોપીના ઘરે એ રીતે એની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી અને ગુનો કરેલો હોય એ બાબતેની ફરિયાદ આપતા વેસુ પોલીસના અધિકારીઓએ તાત્કાલિક આરોપીની અટક કરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. માતા પિતાને સતર્ક કરતો લવ જિહાદ સમાન કિસ્સો સામે આવતા શહેરમાં ખરભરાટ મચી જવા પામ્યો છે. ત્યારે હાલ તો વેસુ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. કેતન પટેલ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત.